અમદાવાદની ઓળખ બની ગયેલો સાબરમતી રિવરફ્રન્ટ હવે સહેલાણીઓની સાથે સાથે અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. એનજીએને કરેલી તપાસમાં રિવરફ્રન્ટ પરથી નશીલા પદાર્થો અને સાથે સાથે જ નશો કરેલી હાલતમાં ફરતા અસામાજિક તત્વો પણ નજરે પડ્યા હતા. જોકે આ સમગ્ર મામલે રિવરફ્રન્ટ પર રહેલા સુરક્ષા કર્મીઓ અને સાથે સાથે જ પોલીસ તંત્ર સુદ્ધા પણ આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે એનજીએની તપાસમાં શું સત્ય સામે આવ્યું તે જોઈએ આ અહેવાલમાં. અમદાવાદનો રિવરફ્રન્ટ બન્યો અસામાજિક તત્વોનો અડ્ડો. એનજીએની તપાસમાં થયો ઘટસ્ફોટ. રિવરફ્રન્ટ પર ધોળા દિવસે થાય છે નશીલા પદાર્થોનું સેવન. અસામાજિક તત્વો સામે પોલીસના આંખ મીચામણા. અમદાવાદની આગવી ઓળખ ગણાતો સાબરમતી રિવરફ્રન્ટ ન માત્ર અમદાવાદીઓ પણ બહારગામના લોકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. જો કે પર્યટન સ્થળ તરીકે નિર્માણ પામેલો રિવરફ્રન્ટ છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે, જેના પગલે કુટુંબીજનો સાથે નાગરિકો ત્યાં જવાનું પણ ટાળી રહ્યા છે. એનજીએનના રિપોર્ટરે જ્યારે રિવરફ્રન્ટની મુલાકાત લીધી ત્યારે જમાલપુર બ્રિજ નીચેના ભાગમાં નશો કરેલી હાલતમાં કેટલાક શખ્સો મળી આવ્યા હતા. સાથે જ દેશી દારૂની થેલીઓ, પ્રતિબંધિત કફ સિરપની બોટલો, નશો કરવા વપરાતા ઇન્જેક્શન સહિતની વાંધાજનક વસ્તુઓ પણ રિવરફ્રન્ટ પર જોવા મળી હતી. નશાકારક પદાર્થો સાથે લઈને ફરતા અસામાજિક તત્વો સામે પોલીસ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે તે એનજીએનની તપાસમાં સ્પષ્ટ થયું છે. રિવરફ્રન્ટ પર મુકાયેલા સુરક્ષા કર્મીઓ પણ આ વરવી વાસ્તવિકતાને અનદેખી કરી રહ્યા છે, ત્યારે નાગરિકોની સુરક્ષા મામલે હવે તંત્ર કડક પગલાં લે તેવી માંગણી ઊંચી છે. તંત્ર દ્વારા રિવરફ્રન્ટ ઉપર સિક્યોરિટી ગાર્ડ લાખો રૂપિયાના ખર્ચે મૂકવામાં આવ્યા છે અને આ સાથે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. છતાંય નશાખોરો દ્વારા રિવરફ્રન્ટ ઉપર કેટલીક જગ્યાઓ ઉપર પોતાનો અડ્ડો જમાવી રાખ્યો છે. આ લોકો છેલ્લા કેટલાક સમયથી રિવરફ્રન્ટ ઉપર નશો કરી રહ્યા છે, છતાંય પોલીસ દ્વારા આ લોકો સામે લાલ આંખ કરવામાં આવી રહી નથી. આગામી સમયમાં આપણે આ જોવું રહ્યું કે પોલીસ દ્વારા આ લોકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં. કેમેરામેન અનિપ સિંધી સાથે શાહબાઝ શેખ, એનજીએન ન્યૂઝ, અમદાવાદ.